डियर स्टूडेंट्स, वर्क पेपर वन इज टोटली कंप्लीटेड. अंडरस्टूड? बिफोर आई स्टार्ट वर्क पेपर टू इन चैप्टर नंबर फोर, एक वस्तु ध्यान में रखो. इन वर्क पेपर वन यू हैव बीन एक्सप्लेन हाउ मेनी मेथड. तो सॉल्यूशन बाय फैक्टराइजेशन मेथड, सॉल्यूशन बाय कंप्लीटिंग अ स्क्वायर मेथड, सॉल्यूशन बाय क्वाड्रेटिक फॉर्मूला मेथड, यू हैव बीन एक्सप्लेन ऑल टाइप्स ऑफ मेथड इन सॉल्विंग अ गिवन क्वाड्रेटिक इक्वेशन. नाउ डियर स्टूडेंट, वर्क पेपर टू is entirely based on problems which involves the utilization of quadratic equation. એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આમાં બેઝિકલી શું છે કે તમને કોઈ પ્રોબ્લેમ આપેલો હોય એને તમારે ખાલી ઇક્વેશનમાં કન્વર્ટ કરવાનું છે. પછી તો સોલ્યુશન તમે either you do by factorization method or you do by completing a square method or quadratic formula method, you can do any way, પણ basic છે you need to prepare equation, that's the basic. Okay, so dear student, today we are taking lecture number 8, okay? અને આજે આપણે ડિસ્કસ શું કરવાના છીએ, પ્રોબ્લેમ્સ બેઝડ ઓન ક્વાડ્રેટિક ઇક્વેશન. એમાં પણ ધ્યાન રાખો, યુ ઓલ હેવ ફિઝિકલ કોપી ઓફ ધ વર્ક પેપર, ઓકે, વર્ક પેપર 2. હવે એમાં એક વસ્તુ ધ્યાનમાં રાખો તમે, I have designed the work paper in such a way that you can master the problems. એને મેં ડિવાઈડ કરીને આપેલા છે. Understand? No doubt, it is not going to happen in your exam, that you all know. But at least, just now when you are covering the topic, so once you master all types of examples section-wise, understand and then you prepare as a whole, તમને ઈઝી પડશે. Understood? તો વર્ક પેપર 1 જે છે ને એમાં અત્યારે આપણે જો તમે સ્ટાર્ટિંગમાં વર્ક પેપર 2માં પ્રોબ્લેમ્સ બેઝડ ઓન રેક્ટેંગલ્સ, એ મેં અમુક પ્રોબ્લેમ્સ લીધા છે, આઈ થિંક 8 જેટલા પ્રોબ્લેમ છે બેઝડ ઓન રેક્ટેંગલ, મને યાદ છે ત્યાં એટલા છે કંઈ. તો આપણે શું કરીએ, પહેલાં એ જે પ્રોબ્લેમ્સ છે ને બેઝડ ઓન રેક્ટેંગલ, એવરી ડે આપણા મેથ્સના લેક્ચર્સ હમણાં આવશે અન્ટિલ વી કમ્પ્લીટ ધ ટેસ્ટ ઓફ એસિડ બેઝ એન્ડ સોલ્ટ. તો આજે આપણે લઈએ કયા, પ્રોબ્લેમ્સ બેઝડ ઓન રેક્ટેંગલ, ઓકે. એમાં દાખલા તરીકે ફર્સ્ટ પ્રોબ્લેમ હું લઉં. બિફોર આઈ સ્ટાર્ટ ધ ફર્સ્ટ પ્રોબ્લેમ, તમે એકવાર ખાલી સ્ટડી કરી લો એમાં શું છે, ડેટા તમે રીડ કરી લો તમારી રીતે. વર્ક પેપર 1નો એસમ, એમાં એરિયા આપેલો છે, એવું છે ને? ફર્સ્ટ સમ ચેક કરો તો તમે, એરિયા ઓફ રેક્ટેંગલ ઇઝ ગિવન, ગાર્ડન કે જેવો, એનાથી કંઈ ફરક નથી પડતો, 528 સ્ક્વેર મીટર. અને એમાં બીજો વાંચો, લેન્થ is one more than twice the breadth, એવું એમાં લખેલું છે. એટલે length can be found out in reference to the breadth. એટલે આપણે સમનું સ્ટાર્ટિંગ કઈ રીતે કરશું, તો બ્રેથને સપોઝ કરવાની રહેશે. કઈ રીતે જુઓ, આ રીતે લેટ, બરાબર ધ્યાન આપજો, લેટ બ્રેથ
बी एक्स मीटर, चलो ब्रेथ ने सपोज करी ली तो एक्स मीटर। हवे खास जोजो, देयरफॉर लेंथ इज, शू कीधु लेंथ में, लेंथ ऑफ रेक्टेंगल इज वन मोर देन ट्वाइस द ब्रेथ। तो ब्रेथ आपणे एक्स लीधी मीत, एनु ट्वाइस करो तो टू एक्स आवे, वन मोर एटले प्लस वन करवू पड़े ने। आ मीटर लो, बस मेन आना उपर पेला ध्यान आपवानुं छे। ब्रेथ आपणे लीधी एक्स, लेंथ मळी गई टू एक्स प्लस वन। चलो एरिया नी फॉर्म्यूला, व्हाट इज द फॉर्म्यूला ऑफ एरिया? एरिया इक्वल्स टू, ध्यान आपजो आमां, लेंथ इनटू ब्रेथ। ओके, लेंथ इनटू ब्रेथ। एरिया तमने केटलो आप्यो छे बोलो? 528 इक्वल टू लेंथ आपणने अहींया मळी गई, शुं मळी? 2x प्लस 1 इनटू ब्रेथ, एटले शुं बोलो? x। चलो હું આ જે છે ને પેલા લખું છું, આ પછી લખીશ, શું થાય બોલો? તો એક્સ આની સાથે મલ્ટીપ્લાય કરો, શું થાય બોલો? ટુ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ, અને આને હું ટ્રાન્સફર કરી લઉં છું, માઇનસ 528 ઇક્વલ ટુ શું આવે? ઝીરો। લ્યો ઇક્વેશન આવી ગયું। હવે આને બધી સોલ્વ ગમે નથી કરો, ઇટ ઇઝ યોર ચોઈસ। क्वाड्रेटिक फॉर्म्यूला मेथड करो तो ही चाले, बराबर। पछी कम्प्लीटिंग ए स्क्वेर मेथड करो के फेक्टराइजेशन मेथड करो। फेक्टराइजेशन मेथड प्रिफर करूँ, ये वधारे बेटर है। शू करवानू? आम जनरली तमे शू करता हो, 528 टू जाए, एवं करिए ना आपणे के 528 टू जाए, जे नंबर मळे ने एवा फेक्टर जेनु सबट्रेक्शन વન થાય, એમ આમ જોવા જાઉં તો એમ ડિફિકલ્ટ પડે। કરાય શું? હું તમને એક ફેક્ટર ટ્રી બનાવતા શીખવાડું છું। ટુ તો છે જ આ રફમાં, હો તો 528 ના કોઈ તમને ફેક્ટર પાડવાનું કે, તો આપણે ટુ થી સ્ટાર્ટ કરો તો 226 અને 24 થઈ જાય ને, પાછું ટુ થી કન્ટિન્યુ કરો તો 213 જા ને 2 જા, 2 થી કન્ટિન્યુ કરો 26 જા 12, 266 જા, 2 થી કરો 33 જા, હવે તો 3 થી જ કરવું પડે 11 જા, અને 11 વન જા। આવું કંઈક આપણે ફેક્ટર મળ્યા, આ આના ફેક્ટર છે। 2 તો હતો જ, એ 2 હું ખાલી છેલ્લે અહીંયા એડ કરી દઉં, લો આ ટુ અહીંનો છો। હવે જો તમારી સામે આટલા પ્રાઇમ ફેક્ટર્સ આવી ગયા, તમારે શું કરવાનું? એવા કોઈ ગ્રુપ બનાવો બે નંબરના જેનું સબટ્રેક્શન વન થાય, અન્ડરસ્ટેન્ડ? થિંકિંગ કરો, દાખલા તરીકે કંઈક આપણે 3 2 6 જુઓ કઈ રીતે કરશું। માની લો કે આ 3 લે તો 66 એ નહીં થાય, તો આ 44 લઈ લો, 2 2 4 2 8 3 એ રીતે તો નહીં જઈએ આપણે, સબટ્રેક્શનમાં 1 લાવવું છે। આ 33 હા થઈ જાય ને, જો સમજો આ વસ્તુ બરાબર ધ્યાનમાં, આનું ગ્રુપ બનાવો તો 11 3 શું થાય બોલો? 33। જો આ એક નંબર મને મળી ગયો અહીંથી 33, બાકીના આ 5 2 ને મલ્ટીપ્લાય કરો તો બીજો નંબર શું મળ્યો? 32 મળી ગયો કે નહીં? આઈડિયા આવે છે મેં શું કર્યું? આવો બિગ નંબર આવે ને ત્યારે કન્ફ્યુઝન નહીં, અહીંયા જે હોય ને એના ફેક્ટર પાડી નાખ્યા, અને પાડવાના પ્રાઇમ ફેક્ટર હોય, અને અહીંયા જે 2 હતો એ મેં છેલ્લે ગ્રુપમાં એડ કરી દીધો,
પછી મારે શું વિચારવાનું કે મારે એવા બે નંબર જોઈએ છે જેનું સબટ્રેક્શન 1 થાય, તો આમાં કોઈ મેથડ નથી, ઇટ્સ અ ક્લિયર લોજિક પ્રોસેસ. મેં 11 3 જા 33 લીધું, બાકીનાનું મેં થિંકિંગ કર્યું 32 મળી ગયું. અન્ડરસ્ટેન્ડ, એટલે આ એફર્ટથી તમે કરી શકો છો. ઓકે, તો આ થઈ ગયું 2x² પ્લસ 33x માઇનસ 32x માઇનસ 528 ઇક્વલ ટુ 0. ચાલો આમાંથી x કોમન, બીજું તો કાંઈ નહીં નીકળે, 2x પ્લસ 33 અહીંયાથી કોમન કાઢવાનું આવે તમારે. અન્ડરસ્ટેન્ડ, તો એ ધ્યાનમાં રાખવાનું. અહીંયા 2x કોમન કાઢેલું છે, એટલે x કોમન છે, બ્રેકેટમાં 2x છે ને, અહીંયા તમારે કોમન કાઢવું પડે 16, એટલે 2x. અન્ડરસ્ટેન્ડ, અને માઇનસ માઇનસ પ્લસ 16 33 જા. ઓકે, એ તો ધ્યાનમાં આવી જાય, અહીંયા જે હોય લાવવાનું હોય. ચાલો હવે આ થશે 2x પ્લસ 33 અને x માઇનસ 16 ઇક્વલ ટુ 0. ફર્ધર હું થોડું, આ તો તમને સમજાઈ ગયું છે, એટલે હું ખાલી હવે ઇરેઝ કરી નાખું, બીકોઝ ધીસ ઇઝ જસ્ટ રફ વર્ક એન્ડ ફોર યોર અન્ડરસ્ટેન્ડિંગ ઓનલી. બંનેને કમ્પેર કરો, એક સ્ટેપ અહીંયા કરી શકીએ છીએ. 2x પ્લસ 33 ઇક્વલ ટુ 0 ઓર x માઇનસ 16 ઇક્વલ ટુ 0. આમાંથી શું આવે કયો તો મને? વોટ યુ વિલ ગેટ, x ઇક્વલ ટુ, યાદ છે ને, આને આમ ટ્રાન્સફર કરવાનું, માઇનસ 33 અપોન 2 ઓર x ઇક્વલ ટુ 16. નેગેટિવ તો કોઈ બી મેઝરમેન્ટ હોય જ નહીં પ્રેક્ટિકલી, તો શું લખી નાખવાનું? યુ હેવ ટુ રાઇટ ધીસ વે, x ઇક્વલ ટુ, બરાબર ધ્યાન આપજો, માઇનસ 33 અપોન 2 ઇઝ નોટ પોસિબલ. આમ લખવાનું, ઇઝ નોટ પોસિબલ, ધેર ફોર x ઇક્વલ ટુ, શું મળી ગયું તમને? 16. અહીંયા રીઝન એ ઘણી વાર એક્ઝામમાં લખવું એટલે લખાય, નોટ પોસિબલ બીકોઝ મેઝર્સ કેન નેવર બી નેગેટિવ. યુ કેન રાઇટ x ઇક્વલ ટુ 16, શું સપોઝ કરી હતી? બ્રેથ, એટલે આમ લખી શકો ને તમે, બ્રેથ ઇક્વલ ટુ x ઇક્વલ ટુ 16 મીટર. લેન્થ શું સપોઝ કરશો? અહીંયા છે જ ને 2x પ્લસ 1, એમાં વેલ્યુ મૂકી દો, 2 ઇન્ટુ 16 પ્લસ 1, 32 પ્લસ 1, શું આન્સર આવશે? 33 મીટર. જોઈ લો સમ, બેઝિક મેં તમને કીધું, ઇક્વેશન બનાવી, ફેક્ટરમાં ન અટકો ને તો સમ તમને ઈઝી પડે, થોડું ધ્યાન રાખવું પડે ફેક્ટર્સ પાડવામાં. અને મેં તમને જે ટ્રીક શીખવાડી ને, અન્ડરસ્ટેન્ડ, એ ટ્રીક હંમેશા પકડી રાખો માઇન્ડમાં, એ ટ્રીક આવડશે ને તો સમ તમારાથી ઇઝીલી થઈ જશે. ચેક કરી લો, ફાઇન્ડ લેન્થ એન્ડ બ્રેથ ઘણી વાર કે સમટાઈમ ધે યુટિલાઇઝ ધ વર્ડ ફાઇન્ડ ડાયમેન્શન્સ. અલ્ટિમેટલી ધ રેક્ટેંગલ હેઝ ગોટ ટુ ડાયમેન્શન્સ, લેન્થ એન્ડ બ્રેથ. સિમ્પલી મળી જાય તમને, એકવાર જોઈ લો, પછી વીલ મૂવ ફોર અનધર એક્ઝામ્પલ. ઓકે, ક્લિયર? આમ તો આપણી પેસ એટલી છે, એટલે માઇન્ડસેટમાં તો સમુતરી જ ગયો છે. તમે આ ખાસ ધ્યાનમાં રાખજો, નેગેટિવ કેનોટ બી પ્રેક્ટિકલી પોસિબલ. ઓકે, તો આ એક્ઝામ નંબર 1 બેઝડ ઓન રેક્ટેંગલ. નાવ લેટ અસ મૂવ ફર્ધર એન્ડ ટેક વન મોર એક્ઝામ્પલ. આ સમ નંબર 1 ઇઝ ક્લિયર ઇન યોર માઇન્ડ. નાવ લેટ અસ ટેક વન અનધર એક્ઝામ્પલ. આઈ વોન્ટ ટુ ટેક, ઓકે, થોડા સાવ ઇઝી હોય ને એવા તો નથી લેતો હું, તમને આવડી જશે. ધ એક્ઝામ્પલ નંબર નાવ આઈ એમ ટાર્ગેટિંગ ઇઝ નંબર 3.
સમ વાંચો તમે શું કીધું છે ધ પેરીમીટર ઓફ રેક્ટેન્ગ્યુલર ગાર્ડન ઇઝ 80 મીટર એન્ડ એરિયા 400 સ્ક્વેર મીટર ફાઇન્ડ લેન્થ એન્ડ બ્રેથ આ કેવો એક્ઝામ્પલ છે પેરીમીટર આપી છે ને એરિયા આપ્યું છે આનો મિનિંગ શું થયો તમારે કોઈ એકને ઈધર લેન્થ ઓર બ્રેથ એકને એક્સ તો લેવું જ પડશે આ સમમાં તો આપણે આવું કંઈક કરી શકીએ બ્રેથને માની લો કે એક્સ લઈ લો પહેલાં આપણે લીધું એ પ્રમાણે તમે આમ લખી નાખો લેટ મારી સાથે લખતા જાઓ લેટ બ્રેથ બી ચલો બ્રેથને એક્સ મીટર આપણે લઈ લીધું પહેલામાં તમને ખબર છે ને આગળના સમમાં લેન્થ અને બ્રેથનું રિલેશન વોઝ ગિવન વોટ વોઝ ધ રિલેશન લેન્થ ઇઝ વન મોર ધેન ટ્વાઇસ ધ બ્રેથ અહીંયા એવું નથી પાછું અહીંયા બ્રેથ આપણે એક્સ લીધી પણ અહીંયા પેલો ડેટા નથી દેર ઇઝ નો રિલેશન બિટવીન લેન્થ એન્ડ બ્રેથ બટ ઇન્સ્ટેડ તમને પેરીમીટર 80 આપી દીધી છે બરાબર તેનો યુઝ આપણે કરીએ ચાલો બોલો તો પેરીમીટરની ફોર્મ્યુલા કેન યુ રિમેમ્બર શું છે પેરીમીટર ઇક્વલ ટુ શોર્ટમાં થોડું મારે લખવું હોય તો લેન્થની જગ્યાએ એલ લઈ લઉં ચાલશે અને બ્રેથને બી કહી દો પેરીમીટર આપણને ઓલરેડી આપેલી છે વોટ ઇઝ ગિવન 80 આ 2 લેન્થ આપણે ખબર નથી એટલે એમને એમને બ્રેથ એટલે એક્સ તો ખબર જ છે હાલો નેક્સ્ટ સ્ટેપ કયો તો શું થાય મિત આ અહીંયા નીચે લાવો આ 80/2 ઇક્વલ ટુ એલ પ્લસ એક્સ આ ઉડાડી દો 40 લ્યો શું થઈ ગયું બોલો 40 = એલ પ્લસ એક્સ એવું મળ્યું એક્સને આ બાજુ લઈ આવો તો એલની વેલ્યુ શું મળી બોલો 40 - x મળી ગયું લેન્થ બ્રેથ એક્સ અને લેન્થ 40 - x બહુ સિમ્પલ વસ્તુ છે હવે એરિયાની ફોર્મ્યુલા બોલો તો શું થાય એરિયા ઇક્વલ ટુ અહીંયા હું શોર્ટમાં જ લખું છું લેન્થ ઇન્ટુ બ્રેથ તમે એક્ઝામમાં લઈ શકો છો દેર ઇઝ નો પ્રોબ્લેમ કેટલો છે એરિયા બોલો 400 ઇક્વલ ટુ લેન્થ શું મળી આપણને 40 - x અને બ્રેથ તો એક્સ છે જ હવે આપણે ફર્ધર ત્યાં ખાલી સિમ્પલ કેન્સલ કેલ્ક્યુલેશન 400 = આ બ્રેકેટ ખોલી નાખો શું થાય બોલો 40x - x² સમજાય છે ને ચલો આપણે શું કરું કહો આ વખતે આ બધાને આ બાજુ લાવીએ અને ઓર્ડરમાં લખીએ પણ પાછું x² - 40x આ તો અહીંયા છે ને પ્લસ 400 = 0 વસ્તુ મગજમાં ઉતરે છે આ ઓલરેડી પરફેક્ટ સ્ક્વેર પોલીનોમિયલ આવી ગઈ એટલે ફેક્ટર પાડો તો બે રૂટ સરખા જ આવે 20 તો તમે ત્યારે ગમે એમ કરો તમે ક્વોડ્રેટિક ફોર્મ્યુલા ફાવે તો એ કરો તમે તમને પરફેક્ટ માન્યો કે કમ્પ્લીટિંગ એ સ્ક્વેર કરવું હોય તો એ કરો વોટ એવર ફેક્ટરાઇઝેશન તોય થાય ને 400ના એવા ફેક્ટર જેનું એડિશન 40, 20, 20 જ ગમે એમ કરો તમે અન્ડરસ્ટેન્ડ આપણે તો ખબર જ છે આ પરફેક્ટ સ્ક્વેર પોલીનોમિયલ છે તો એના ફેક્ટર તો સાવ સિમ્પલ જ પડી જાય = 0 x - 20 = 0 એટલે x = શું આવી ગયું 20 આઈડિયા આવી ગયો બસ મૂકી દો વેલ્યુ ધેર ફોર બ્રેથ = x = 20 મીટર ધેન ડિયર સ્ટુડન્ટ લેન્થ ઇક્વલ ટુ આમ તો સરખો જ આવશે 40 - x 40 - 20 = શું આવે 20 મીટર સમમાં કંઈ નથી પેલો સમ ને આ સમમાં ખાલી કોન્ટ્રાસ્ટ શું
પહેલામાં આપણે બ્રેથ એક્સ જ લીધી, આમાં એક્સ લીધી, પણ પહેલામાં લેન્થ અને બ્રેથનું રિલેશન વોઝ ગિવન. ધેર વોઝ ઇટ ઇઝ રિટન લેન્થ ઇઝ વન મોર ધેન ટ્વાઇસ ધ બ્રેથ. તો આમાં શું છે, ડેટા ઇઝ સફિશિયન્ટ હિયર. આમાં બ્રેથ એક્સ લીધી, તો વિથ રેફરન્સ ટુ બ્રેથ એક્સ હાઉ વિલ યુ ટેક લેન્થ? તો ફોર દેટ પર્પઝ યુ આર ગિવન એન એડિશનલ ડેટા, દેટ ઇઝ પેરીમીટર ઇઝ ગિવન. સો બાય યુટિલાઇઝિંગ ધ ફોર્મ્યુલા પેરીમીટર યુ કેન ફાઇન્ડ લેન્થ. લેન્થ મળે પછી તો એરિયાની ફોર્મ્યુલા ખબર જ છે. જોઈ લો એકવાર, ઇઝી જ છે સમ, એટલો કંઈ હાર્ડ નથી. બીકોઝ આઈ વોન્ટ ટુ સ્ટીલ ટેક વન મોર ડિફિકલ્ટ એક્ઝામ્પલ ફોર યુ. ક્લિયર? ઓકે, લેટ અસ ટેક વન મોર એક્ઝામ્પલ. This example is little complicated, but you can understand it very easily. એટલો કાંઈ હાર્ડ નથી જો ધ્યાન આપો તો. That is the example number 5. મારી પાસે અમુક બેઝિક ડેટા હોય, અન્ડરસ્ટેન્ડ. એમાં શું કીધું છે તમને, એમાં એક રેક્ટેન્ગ્યુલર ગાર્ડન કે રેક્ટેન્ગ્યુલર પ્લોટ જે પણ હોય જોઈ લેજો. એમાં એવું કીધું છે, ડાયાગોનલ ઇઝ 60 મોર ધેન ધ બ્રેથ અને લેન્થ ઇઝ 30 મોર ધેન ધ બ્રેથ, એવું સ્ટેટમેન્ટ છે. તો આનો મતલબ એવો થાય, આમાં જો આમાં થોડી ડાયાગ્રામ ડ્રો કરાય. આમ જો માની લો કે આવું કઈ રેક્ટેંગલ જેવું છે, સિમ્પલ એકાદ આવી ડાયાગ્રામ કરો એટલે સમ તો ઈઝી જ પડે તમને. આ માની લો કે રેક્ટેંગલ, એને હું એ બી સી ડી કહી દઉં. હવે આમાં રેક્ટેંગલમાં બધા એંગલ રાઈટ એંગલ જ હોય, આપણે ખાલી એકને ટાર્ગેટ કરીએ. આ હું બ્રેથને એક્સ લઈ લઉં, તો વોટ ઇઝ ધ રિલેશન બિટવીન લેન્થ એન્ડ બ્રેથ? તો બ્રેથ ઇઝ 30 મોર ધેન લેન્થ ઇઝ 30 મોર ધેન બ્રેથ, મળી ગઈ. પછી ડાયાગોનલ ઇઝ 60 મોર ધેન બ્રેથ, તો શું લખી નાખું, એક્સ પ્લસ 60. તો આટલું થઈ ગયું, આઈડિયા આવી ગયો. લખવાનું શું હવે, લેટ એ બી, એ બી એટલે આપણે શું લઈએ છે, બ્રેથ બી એક્સ મીટર, બી સી એટલે આપણે લેન્થ લઈએ છે ને એક્સ પ્લસ 30 મીટર, અને એ સી એ તો ડાયાગોનલ છે એક્સ પ્લસ 60 મીટર. હવે કરવાનું શું, આમાં કોઈ એરિયાની કઈ ફોર્મ્યુલા લેવાની જરૂર નથી, આમાં સિમ્પલ પાયથાગોરસ લઈ લેવાનું. શું લખવાનું, એકોર્ડિંગ ટુ પાયથાગોરસ, ઓકે, થિયરમ ઇન ટ્રાઇંગલ, કયો ટ્રાઇંગલ છે, એ બી સી. ચલો આમાં એપ્લાય કરો, અહીંથી સ્ટાર્ટ કરો, શું થાય બોલો, એ સી સ્ક્વેર ઇક્વલ ટુ એ બી સ્ક્વેર, એ તો ખબર ને પાયથાગોરસ, પ્લસ બી સી સ્ક્વેર. મૂકીએ વેલ્યુ, એ સી સ્ક્વેર શું મૂકું બોલો, એક્સ પ્લસ 60 હોલ સ્ક્વેર. એ બી સ્ક્વેર એટલે એક્સ હોલ સ્ક્વેર, બી સી સ્ક્વેર એટલે એક્સ પ્લસ 30 હોલ સ્ક્વેર. અન્ડરસ્ટુડ? નેક્સ્ટ સ્ટેપ જો, આનું ધ્યાનમાં આવે, આનું એ પ્લસ બી હોલ સ્ક્વેર પ્રમાણે એક્સપેન્શન કરવાનું. આને એ ગણવાનું, આને બી. જો હું લખતો જાઉં, પેલા એ નો સ્ક્વેર એટલે શું આવે, કયો તો એક્સ સ્ક્વેર, પ્લસ 2ab એટલે શું આવે, 2 ઇન્ટુ એક્સ ઇન્ટુ 60, કેટલું થઈ જાય બોલો તો, 120x, પ્લસ b સ્ક્વેર એટલે 60 નો સ્ક્વેર, શું થાય બોલો, 3600 ઇક્વલ ટુ, આ પેલું એક્સ સ્ક્વેર એમને લખી નાખું જો, પ્લસ આનું બોલો, અગેન a પ્લસ b હોલ સ્ક્વેર પ્રમાણે આની વાત ચાલે છે આની. તો પેલા એ સ્ક્વેર એટલે શું લખું બોલો, એક્સ સ્ક્વેર પ્લસ 2ab, 2 ઇન્ટુ એક્સ ઇન્ટુ 30 એટલે 60x,
प्लस बी स्क्वेर एटले 30 नो स्क्वेर शू थाय 900। हूँ एक स्टेप में इक्वेशन मारे बनाव बोलो तो एवं लगे तो एक एक एक्स स्क्वेर उड़ाड़ी दे तो हम पेली बाजू लखते जाओ एक शू व्यू बोलो एक्स स्क्वेर आने आम ट्रांसफर करो तो 60 माइनस 120 शू थी जाए माइनस 60x અને 900 માઇનસ 3600 કેટલું થઈ જાય બોલો અન્ડરસ્ટેન્ડ માઇનસ 2700 ઇક્વલ ટુ 0 લ્યો આવી ગયું ઇક્વેશન કંઈ નથી 2700 ના એવા ફેક્ટર પાડો જેનું સબટ્રેક્શન 60 થાય અન્ડરસ્ટેન્ડ બહુ ઇઝી છે એક્સ સ્ક્વેર માઇનસ 90x પ્લસ 30x માઇનસ 2700 ઇક્વલ ટુ 0 પછી તો શું બે બે બારી કોમન કાઢો એક્સ કોમન એક્સ માઇનસ 90 પ્લસ 30 કોમન એક્સ માઇનસ 90 ઇક્વલ ટુ 0 therefore x માઇનસ 90 ઇન્ટુ એક્સ પ્લસ 30 ઇક્વલ ટુ 0 ધેરફોર એક્સ માઇનસ 90 ઇક્વલ ટુ 0 ઓર એક્સ પ્લસ 30 ઇક્વલ ટુ 0 ધેરફોર એક્સ ઇક્વલ ટુ 90 એક્સ ઇક્વલ ટુ માઇનસ 30 આ તો માઇનસ તો એવોઇડ જ કરી દેવાનું શું લખશો એક્સ ઇક્વલ ટુ માઇનસ 30 ઇઝ નોટ પોસિબલ ઓકે આનો મતલબ શું થયો એક્સ ઇક્વલ ટુ 90 એ આપણે શું લીધું છે બ્રેથ લીધી છે ને છેલ્લે લખી શકો ધેરફોર એ બી ઇક્વલ ટુ એક્સ ઇક્વલ ટુ 90 અને બી સી ઇક્વલ ટુ એક્સ પ્લસ 30 એટલે શું લખશો 90 પ્લસ 30 એટલે કેટલું થશે 120 લો એ બી મળી ગયું અને બી સી મળી ગયું એ બી એટલે આપણા માટે શું છે બ્રેથ અને બી સી એટલે શું છે લેન્થ છેલ્લે હું લખું બાકી ના તમે લખી શકો ધેરફોર ધ લેન્થ ઇઝ આવી રીતે લખી નખાય 120 મીટર એન્ડ લખી શકો આવી રીતે બ્રેથ ઇઝ 90 મીટર લખી નાખવાનું છેલ્લે સ્ટેટમેન્ટ ડાયમેન્શન ફાઇન્ડ કરવાના આવે એટલે લેન્થ અને બ્રેથ જ હોય અન્ડરસ્ટુડ અને આમાં એક વસ્તુ ધ્યાનમાં રાખજો અહીંયા મેં ફેક્ટર પાડી ધ્યાનમાં મેં શું વિચાર ખબર હવે આમ 2700 બિગ નંબર લાગે તો શું કરાય પેલા બે ઝીરો ભૂલી જવાના અને અહીંયા એક ઝીરો ભૂલી જવાનું હવે મને કહો શું બન્યું 27 ના એવા ફેક્ટર જેનું સબટ્રેક્શન 6 થાય 9 3 જા આવી ગયું બે મેં એક એક ઝીરો લગાડી દો એટલે 90 30 જા સિમ્પલ ક્યારેય પણ આવા બિગ નંબર્સ આવે ને તો શું કરાય આમાંથી બે ઝીરો ને આમાંથી એક ઝીરો એવોઇડ કરી દેવાનો અહીંયા બે ઝીરો કાઢો એટલે ઇટ બીકમ 26 તો 27 તો 27 ના એવા ફેક્ટર જેનું સબટ્રેક્શન શું થાય 6 9 3 જા પછી ઝીરો લગાડી દો થઈ ગયો સર ઓકે તો આ આ એક એક્ઝામ્પલ આપણે ગણ્યો ઓકે તો હવે એક વસ્તુ ધ્યાનમાં રાખજો સમ જોઈ લો બરાબર કાંઈ એટલી ડિફિકલ્ટીઝ છે નહીં અને બેઝિકલી હાઉ ટુ એપ્લાય પાયથાગોરસ થિયરમ એ તો તમને આવડતું જ હોય અન્ડરસ્ટેન્ડ એટલે કરશો શું તમે ઇન ટુડે હોમવર્ક વર્ક પેપર ટુ બરાબર વેરીફાય કરો વી હેવ ટેકન ધ સેક્શન 1 ઓલ એક્ઝામ્પલ બેઝડ ઓન રેક્ટેંગલ એ બધા એક્ઝામ્પલ તમારે ગણવાના આઈ થિંક 1 to 8 જેટલા પણ હોય બરાબર બેઝડ ઓન રેક્ટેંગલ એક અલગ સેક્શન જ છે એ બધા પરફેક્ટ કેલ્ક્યુલેટ કરીને મને મોકલો ઓકે વન મોર થિંગ હોમવર્ક માટે મારે રિમાઇન્ડર કરવું પડે ને દેટ્સ નોટ એ ગુડ પ્રેક્ટિસ પેરેન્ટ્સ પ્લીઝ પે અટેન્શન તમારા ચાઇલ્ડને મારે હોમવર્ક માટે રિમાઇન્ડર કરવું પડે કે ભાઈ હોમવર્ક નથી આવ્યું તો એનો મતલબ એવો કે આપ લોકો કોન્શિયસ નથી થોડું એ ધ્યાન આપો
ટેસ્ટ ટેસ્ટ અપ ટુ ડેટ આવે છે. અને એ મારે ક્યારેક રિમાઇન્ડર મોકલવા પડે છે કોકને કે ભાઈ ટેસ્ટ મોકલો, તમારો હોમવર્ક નથી, હોમવર્ક વ્યવસ્થિત કરો, ટેસ્ટ અપ ટુ ડેટ મોકલો. જેટલું ઓનેસ્ટ એફર્ટ હશે ને એટલું મેચ તમારું સ્ટ્રોંગ થશે. આઈડિયા આવે છે? તમારી પાસે ચેપ્ટર ટુનું મટીરિયલ ઓલરેડી ફિઝિકલ કોપી છે, એમાંથી થરલી રીડ કરો અને ટેસ્ટની પ્રિપેરેશન કરો. વર્ડ ટુ વર્ડ જ છાપવાનું તમારે બધું. યુ અન્ડરસ્ટુડ ધીસ? તો એક ધ્યાનમાં રાખો આ વસ્તુ. ઓકે, થેન્ક યુ વેરી મચ.